જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ઉત્સવ વિશે વાત કરવાના છીએ જે એટલે આમ જુઓ તો બહુ જ જાણીતો છે. અષાઢી બીજનો પવિત્ર ઉત્સવ રથયાત્રા. રથયાત્રા શબ્દ સાંભળતા જ મનમાં પેલો હા. મનમાં સીધું જ જગન્નાથપુરીનું દૃશ્ય આવી જાય. એકદમ વિશાળ રથ, લાખોની ભીડ અને એકદમ શાહી માહોલ. બિલકુલ. પણ આપણા પુષ્ટિમાર્ગમાં આ દૃશ્ય એકદમ એટલે કે સાવ ઝલક છે. એ જ તો વાત છે ને. અહીં કોઈ રાજા નથી, કોઈ ઐશ્વર્યનો દેખાડો નથી. અહીં તો આપણા વહાલા શ્રી ઠાકોરજી જાણે કે પેલો ભારે મુગટ અને વાઘા ઉતારીને એકદમ હળવા સુતરાઉ વસ્ત્રોમાં વન વિહાર કરવા નીકળ્યા હોય એવો અદ્ભુત ભાવ છે. સાચી વાત છે. આપણે સામાન્ય રીતે ઉત્સવોને માત્ર કેલેન્ડરની તારીખો કે બાહ્ય આડંબર સાથે જોડી દેતા હોઈએ છીએ. પણ પુષ્ટિમાર્ગ એ સંપૂર્ણપણે ભાવનો માર્ગ છે. હમ અહીં દરેક ઉત્સવ પાછળ એક અત્યંત ગહન અને સ્નેહપૂર્ણ વ્રજ ભાવ છુપાયેલો છે. જો આપણે માત્ર દર્શન કરીને સંતોષ માની લઈએ અને એની પાછળનો પેલો જે વાસ્તવિક ભાવ છે એ ન સમજીએ ને. તો ઉત્સવનો ખરો આનંદ માણી જ ન શકાય. ચોક્કસ. પુષ્ટિમાર્ગે સિદ્ધાંત મુજબ જોઈએ તો શ્રી ઠાકુરજીના શ્રી અંગને સહેજ પણ શ્રમ ન પહોંચે, પ્રભુને અનુકૂળતા રહે, એ જ એકમાત્ર લક્ષ્ય છે. અને આ રથયાત્રાનો ઉત્સવ પણ આજલૌકિક સ્નેહનું પ્રતીક છે. પણ અહીં મારા મનમાં એક બહુ મોટો પ્રશ્નનો ઊભો થાય છે. જો આપણે ઇતિહાસ તરફ નજર કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ પંચાંગ મુજબ અષાઢ સુદ બીજના દિવસે શ્રી જગન્નાથજી, શ્રી બળભદ્રજી અને શ્રી સુભદ્રાજી રથમાં બિરાજીને બહાર પધારે છે. જી, બરાબર. હવે પુષ્ટિ માર્ગમાં શ્રી કૃષ્ણ જ સર્વ સ્વરૂપોના મૂળ છે અને આપણે શ્રી જગન્નાથજીને પણ પ્રભુના દિવ્ય સ્વરૂપ તરીકે જ સેવીએ છીએ. અને આપણે સાંભળ્યું છે કે જ્યારે શ્રી મહાપ્રભુજી પૃથ્વી પરિક્રમા કરી રહ્યા હતા ને ત્યારે તેઓ જગન્નાથપુરીમાં ભવ્ય ઉત્સવ નિહાળ્યો હતો. હા. તો મારો પ્રશ્ન એ છે કે જગન્નાથપુરીનો એ ઐશ્વર્યથી અને રાજવી ઠાઠથી ભરેલો ઉત્સવ પુષ્ટિમાર્ગમાં આવતા આવતા આટલો અંગત અને વ્રજમય કેવી રીતે બની ગયો? આ ખરેખર એક બહુ જ ઊંડાણપૂર્વકનો પ્રશ્ન છે અને આનો જવાબ આપણને શ્રી ગુસાઈજીની અદ્ભુત દીર્ઘદ્રષ્ટિમાં મળે છે. ઓહો, શ્રી ગુસાઈજીની કૃપાથી. હા, જો એ વાત બિલકુલ સાચી છે કે શ્રી મહાપ્રભુજીએ જગન્નાથપુરીમાં આ ઉત્સવ નિહાળ્યો હતો અને પ્રભુના એ ઐશ્વર્ય સ્વરૂપના દર્શન કર્યા હતા. પણ પુરીનો જે ભાવ છે ને એ વિપ્રલંબ શૃંગારનો ભાવ છે, જ્યાં પ્રભુ વ્રજથી દૂર છે અને વ્રજભક્તોની યાદમાં છે. પણ આપણો પુષ્ટિમાર્ગ? આપણો માર્ગ તો ગોપીભાવ અને નિત્ય વિહારનો માર્ગ છે. બિલકુલ. અહીં પ્રભુ કોઈ ઐશ્વર્યવાન રાજા નથી. અહીં તો તેઓ વ્રજભક્તોના પ્રેમને, એમના લાડને આધીન છે. તેથી જ્યારે શ્રી ગુસાઈજીએ આ ઉત્સવને પુષ્ટિમાર્ગમાં વિસ્તૃત રૂપ આપ્યું ત્યારે તેઓએ એક બહુ જ સુંદર પરિવર્તન કર્યું. અચ્છા. તેઓએ જગન્નાથપુરીના આ પારંપરિક ઉત્સવને સીધો વ્રજના ભાવ સાથે જોડી દીધો. એટલે આ ઉત્સવ માત્ર દર્શનનો ન રહેતા પ્રભુ પ્રત્યેના લાડ અને અંગત સ્નેહનો ઉત્સવ બની ગયો. વાહ, આ તો પુષ્ટિમાર્ગની સુંદરતા છે. એટલે કે શ્રી ગુસાઈજીએ જ્યારે આને વ્રજભાવ સાથે જોડ્યો ત્યારે શ્રી ઠાકોરજીના રથમાં બિરાજવા પાછળનો આખો હેતુ જ બદલાઈ ગયો. પ્રભુ પોતાની પ્રજાને જોવા પેલી નગરચર્યા કરવા નથી નીકળતા. ના, બિલકુલ નહીં. પણ તો પછી પ્રભુ રથમાં બિરાજે છે શા માટે? મારો મતલબ કે આની પાછળનું પ્રાકૃતિક કારણ શું હોઈ શકે? આ સમજવા માટે આપણે વ્રજની ઋતુઓને સમજવી પડે. જુઓ, જ્યેષ્ઠ અને અષાઢ માસની શરૂઆતમાં ગ્રીષ્મ ઋતુનો આકરો તાપ હોય છે. હા, બહુ જ ગરમી હોય. બરાબર. ભક્તો પ્રભુના શ્રી અંગને શીતળતા પ્રદાન કરવા ચંદન, ફૂલમંડળી અને ફુવારાના મનોરથ કરે છે. પ્રભુના શ્રી અંગને આ ગરમીનો અત્યંત શ્રમ પડ્યો હોય છે. અને ત્યાર પછી જ્યારે મેઘરાજાની પધરાવણી થાય છે, પેલો પહેલો વરસાદ વરસે ને ત્યારે આખી પ્રકૃતિ બદલાઈ જાય છે. હા, પેલી માટીની એક અદ્ભુત સુગંધ ફેલાય છે. સાચી વાત. માટીની સુગંધ અને વ્રજની કુંજ અને નિકુંજ લીલોતરીથી એકદમ ખીલી ઉઠે. મોરલાઓ ટવકા કરવા લાગે. આ નવો વરસાદ અને વ્રજની કુંજોમાં ખીલેલી એ હરિયાળી નિહાળવા જ પ્રભુ રથમાં બિરાજીને વનવિહાર કરવા પધારે છે. શું વાત છે! એટલે કે આ કોઈ શાહી સવારી નથી,
પણ જાણે કે કોઈ પોતાના અત્યંત પ્રિયજનો સાથે વરસાદ પછીની તાજગી અને પ્રકૃતિનો આનંદ માણવા નીકળ્યું હોય. બિલકુલ એ જ ભાવ છે. પ્રભુને એ વરસાદના કારણે જે કાદવ કીચડવાળા રસ્તાઓ થયા હોય એના પર ચાલવાનો શ્રમ ન પડે માટે ભક્તો તેમને રથમાં બિરાજમાન કરે છે. આ વાસ્તવિક પુષ્ટિમાર્ગીય ભાવ તો અદ્ભુત છે, પણ મેં ક્યાંક સાંભળ્યું છે કે આની પાછળ એક બહુ મોટું આધ્યાત્મિક રહસ્ય પણ જોડાયેલું છે. શાસ્ત્રોમાં આપણા શરીર અને રથની કોઈ ગહન સરખામણી કરવામાં આવી છે, ખરું ને? હા, એકદમ સાચી વાત છે. જ્યારે આપણે પ્રભુને રથમાં બિરાજમાન જોઈએ છે ને, ત્યારે માત્ર લાકડાનો કે ચાંદીનો ભૌતિક રથ નથી હોતો. કઠોપનિષદ અને આપણા અન્ય શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ આપણું આ મનુષ્ય શરીર એ જ એક રથ છે. ઓહો, આપણું શરીર જ રથ છે. હા, અને આ રથને ખેંચનારા ઘોડા એ આપણી ઇન્દ્રિયો છે. હવે ઘોડાઓ તો સ્વભાવથી જ ચંચળ હોય ને. હા, બિલકુલ. એમને કઈ દિશામાં જવું છે તે માટે એક લગામની જરૂર પડે. એ લગામ છે આપણું મન. અને એ લગામ પકડવા માટે એક કુશળ સારથી જોઈએ, જે છે આપણી બુદ્ધિ. બહુ સુંદર વાત કહી. પણ આ આખા જીવન રથના સાચા સ્વામી જે અંદર બિરાજમાન છે, તે તો માત્ર ને માત્ર શ્રી ઠાકોરજી જ છે. વાહ! આ આધ્યાત્મિક રૂપકને જો હું આજના આધુનિક સમય સાથે જોડું તો મને એક બહુ જ રસપ્રદ વિચાર આવે છે. જી, જણાવો. આજના સમયમાં આપણું મન જાણે કોઈ ઓટો પાયલોટ પર સેટ થઈ ગયું છે, અથવા કોઈ એવા ખામીયુક્ત જીપીએસ જેવું થઈ ગયું છે, હા, જે આપણને સતત ભૌતિક સુખો, માયા અને તણાવના રસ્તા તરફ જ રીરૂટ કર્યા કરે છે. ઇન્દ્રિયો રૂપી ઘોડાઓમાં એટલો બધો હોર્સ પાવર છે ને કે જો આપણે જાતે જ સ્ટીયરિંગ પકડી રાખવાની જીદ કરીએ તો એ ગાડી ક્યાંક ને ક્યાંક અથડાઈ જ જાય. ખૂબ જ સચોટ ઉદાહરણ આપ્યું. અને આપણી સૌથી મોટી ભૂલ પણ એ જ છે કે આપણે જાતે જ એ સ્ટીયરિંગ પકડી રાખવાની જીદ કરીએ છીએ. બરાબર. આપણે આપણા જીવનની લગામ, એ સ્ટીયરિંગ, સંપૂર્ણ વિશ્વાસ સાથે પ્રભુના હાથમાં સોંપી દઈએ ને, ત્યારે આપણી જીવનયાત્રા આપોઆપ કલ્યાણમય બની જાય છે. રથયાત્રાનો ઉત્સવ આપણને એ જ યાદ અપાવે છે કે હે જીવ, તું તારા પોતાના બળે આ રથ ચલાવવાનો પ્રયાસ છોડી દે. હા, અને તારા જીવન રથના સારથી તરીકે શ્રીજીને સ્વીકારી લે. જ્યારે પ્રભુ સારથી બને છે ને, ત્યારે એ રથ ક્યારેય ખોટા માર્ગે જતો નથી. અદ્ભુત. આ આંતરિક અને આધ્યાત્મિક ભાવ જ્યારે શારીરિક સ્વરૂપે પ્રગટ થાય ત્યારે હવેલીઓમાં કેવું દિવ્ય વાતાવરણ સર્જાય છે એ જાણવું અત્યંત રસપ્રદ છે. જી બિલકુલ. આપણે જ્યારે હવેલીના દર્શને જઈએ છીએ ત્યારે અષાઢી બીજના દિવસે ત્યાંનો માહોલ જ કંઈક અલગ હોય છે. હા, હવેલીઓમાં ચાંદીના કે લાકડાના અત્યંત કલાત્મક રથને સુંદર ફૂલોથી શણગારવામાં આવે છે. મોગરો, ચંપો અને ગુલાબની સુગંધથી આખી હવેલી મહેકી ઉઠે. અરે વાહ! અને એ રથમાં પ્રભુને ખૂબ જ લાડથી બિરાજમાન કરવામાં આવે છે. પણ આ શૃંગાર અને વાઘા પાછળનો પણ એક વિશેષ વિજ્ઞાન છે. હા, મેં જોયું છે કે પ્રભુને એકદમ હળવા વાઘા ધરાવાય છે. બરાબર. પ્રભુના શ્રીઅંગને સહેજ પણ શ્રમ ન પહોંચે તે બાબતનું સૌથી વધુ ધ્યાન રખાય છે. આપણે અગાઉ વાત કરી કે આ ઋતુમાં વરસાદની શરૂઆત થઈ હોય છે, એટલે વાતાવરણમાં ભેજ અને પેલો ઉકળાટ પણ હોય છે. હા, બફારો હોય. એટલે ઋતુને અનુકૂળ વિશેષ અને અત્યંત હળવા વાઘા પ્રભુને ધારણ કરાવવામાં આવે છે. ભારે જરીના કે મુકટના શૃંગારને બદલે મલમલ કે સુતરાઉ કાપડમાંથી સિદ્ધ કરેલા, અત્યંત શીતળતા પ્રદાન કરે તેવા વાઘા પ્રભુ અંગીકાર કરે છે. પ્રભુને વનવિહારમાં અનુકૂળતા રહે તેવો જ આખો શૃંગાર હોય. અને ત્યારબાદ રથને હવેલીના ખુલ્લા ચોકમાં કે નીજ હવેલીમાં ફેરવવામાં આવે છે. મેં આ રથ ફેરવવાની પ્રક્રિયા હવેલીમાં ખૂબ ધ્યાનથી જોઈ છે. અચ્છા. હા, અને એમાં એક બહુ જ સુંદર ભાવ છે. મેં જોયું છે કે પ્રભુના રથને એકદમ સીધો કે પેલો સપાટ નથી ચલાવવામાં આવતો. પ્રભુના રથને હળવેથી આગળ પાછળ કરીને રથ ચલાવવાનો ભાવ પ્રગટ કરાય છે. રાઈટ. જેને આપણે પુષ્ટિમાર્ગીય ભાષામાં ઠુમકો આપવો કહીએ છીએ. રાઈટ, ઠુમકો. પણ એક મિનિટ, મને અહીં એક વિચાર આવે છે. બોલો. શું આ ઠુમકો આપવા પાછળનો હેતુ એ છે કે વ્રજના કાચા, માટીવાળા અને ખાડા ટેકરાવાળા રસ્તાઓ પર જ્યારે વાસ્તવિક રથ ચાલતો હોય અને એના કારણે જે હળવા ઝટકા લાગે એ જ વાસ્તવિક અનુભવ પ્રભુને કરાવવામાં આવે છે? શું આપણે ખરેખર એ વ્રજના રસ્તાઓનું અનુકરણ કરી રહ્યા છીએ? અરે વાહ, એકદમ સાચી વાત પકડી તમે. આ જ તો પુષ્ટિમાર્ગની જીવંતતા અને બારીકાઈ છે.
આ માત્ર કોઈ નિર્જીવ મૂર્તિનો ઉત્સવ નથી. આ તો સાક્ષાત બિરાજતા આપણા વહાલા પ્રભુનો ઉત્સવ છે. ઠુમકો આપવાથી પ્રભુને રથયાત્રાનો એ વાસ્તવિક અનુભવ કરાવાય છે કે તેઓ ખરેખર વ્રજની ભૂમિ પર વિહાર કરી રહ્યા છે. ઓહો, કેટલો ઝીણવટભર્યો ભાવ! અને આ સમયે હવેલીમાં કીર્તનકારો દ્વારા વિશેષ પદો પણ ગવાય છે. પખવાજ અને ઝાંઝના નાદ સાથે મલ્હાર રાગમાં પ્રભુ સમક્ષ રથયાત્રાના અદ્ભુત કીર્તનોનું ગાન થાય છે. આખું વાતાવરણ જાણે સાક્ષાત વ્રજ બની જાય. બિલકુલ. અને આ વનવિહાર દરમિયાન પ્રભુને જે ભોગ ધરવામાં આવે છે તેમાં પણ ઋતુનો જ મહિમા છે ને. મેં જોયું છે કે આ દિવસે વિશેષ રૂપે જાંબુની સામગ્રી પ્રભુને ધરાવવામાં આવે છે. આ જાંબુ જ કેમ? એનું કારણ એ છે કે પ્રભુ વનવિહાર કરવા પધાર્યા છે. ગ્રીષ્મ ઋતુ પછી જ્યારે વર્ષા ઋતુનું આગમન થાય ત્યારે જાંબુ એ પ્રકૃતિની વિશેષ ભેટ છે. હા, જાંબુ એ ઋતુફળ છે. અને તે જંગલમાં સહજતાથી ઉગતું ફળ છે. વ્રજની કુંજોમાં ફરતી વખતે પ્રકૃતિ જે અર્પણ કરે તે જ પ્રભુ સ્વીકારે છે. તેથી સૌથી પહેલાં એ ઋતુફળ તરીકે જાંબુ પ્રભુને અંગીકાર કરાવવામાં આવે છે. હવેલીના આ દિવ્ય દર્શન અને આટલા સુંદર સેવાક્રમ વિશે સાંભળ્યા પછી સ્વાભાવિક રીતે જ કોઈ પણ ભગવદીયના મનમાં એ ઉત્કંઠા જાગે કે અમે અમારા નંદાલયમાં એટલે કે અમારા ઘરે બિરાજતા પ્રભુને આ રીતે કેવી રીતે લાડ લડાવી શકીએ. આપણા ઘરે જે નાના લાલન બિરાજે છે તેમને રથયાત્રાનો આ આનંદ કેવી રીતે કરાવી શકાય? તો ચાલો આપણે ઘર સેવાક્રમ વિશે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. ચોક્કસ. ઘરે બિરાજતા લાલનને લાડ લડાવવા એ દરેક ભગવદીય માટે એક મોટો લહાવો છે. સાચી વાત. આજના દિવસે આપણે બહુ જ સરળ ભાવથી પ્રભુને રીઝવી શકીએ છીએ. સૌથી પહેલાં આપણે જેમ હવેલીના ક્રમમાં વાત કરી તેમ શ્રી ઠાકુરજીને સુંદર, સુતરાવ અને અત્યંત હળવા વાઘા ધરાવવા જોઈએ. કેમ કે ચોમાસાની શરૂઆતનો ભેજવાળો સમય હોય. હા, અને લાલનના શ્રીઅંગને જરા પણ ગરમીનો શ્રમ ન પડે તેનું ધ્યાન રાખવું એ આપણી પ્રાથમિક ફરજ છે. બરાબર. અને ત્યારબાદ રથની તૈયારી. જી, જો કોઈ વૈષ્ણવ પાસે ચાંદીનો કે લાકડાનો નાનો રથ ઉપલબ્ધ હોય તો તેને સુંદર મોગરા કે ચંપાના ફૂલોથી સજાવવો જોઈએ. આ ફૂલોની સુગંધથી પ્રભુને શીતળતા મળે છે. અને પછી રાજભોગ અથવા સંધ્યા આરતીના સમયે લાલનને અથવા તો ચિત્રજીને આ શણગારેલા રથમાં ભાવપૂર્વક બિરાજમાન કરવા જોઈએ, ખરું ને? બિલકુલ. અને પ્રભુ જ્યારે રથમાં બિરાજે ત્યારે મનમાં એ જ દ્રઢ ભાવ રાખવો કે આપણા લાલન હવે વ્રજની લીલીછમ કુંજોમાં વનવિહાર માટે નીકળી રહ્યા છે. અરે વાહ! અને પ્રભુ રથમાં બિરાજે પછી આપણે પેલો ઠુમકો આપવાનો ક્રમ તો ઘરે પણ અચૂક કરવો જ જોઈએ ને? હા, ચોક્કસ. રથને હળવેથી આગળ પાછળ કરીને ઠુમકો આપવો જેથી આપણા લાલનને ખરેખર વ્રજના રસ્તાઓ પર વિહાર કરી રહ્યા હોય તેવો ભાવ સિદ્ધ થાય. ત્યારબાદ પ્રભુને ઋતુફળ તરીકે જાંબુ અને મીઠી સામગ્રીનો ભોગ ધરાવવો. પણ અહીં એક સૌથી અગત્યની વાત છે જે દરેક ભગવદીએ યાદ રાખવાની છે. કઈ વાત? એ કે પ્રભુ વનવિહાર કરવા પધાર્યા છે એટલે સાથે જળની જારીજી અને બંટાજી અચૂક પધરાવવા જોઈએ. અચ્છા, આ જળની જારીજી અને બંટાજી સાથે પધરાવવા પાછળનો વિશેષ ભાવ શું છે? ભાવ એ છે કે પ્રભુ જંગલમાં ફરી રહ્યા છે. હવે કદાચ પ્રભુને ચાલતા ચાલતા તરસ લાગે અથવા શ્રમ પડે અને ભૂખ લાગે તો તેમને પાછા નંદાલય સુધી ન આવવું પડે. ભક્તનો સ્નેહ એટલો છે કે તે પ્રભુ માટે શીતળ જળની જારીજી અને બંટાજી જેમાં સૂકો મેવો કે હળવો નાસ્તો હોય તે સાથે જ રાખે છે જેથી પ્રભુને વનમાં પણ કોઈ અગવડ ન પડે અને તેઓ તુરંત જળ આરોગી શકે. ઓહોહો, કેટલી ઝીણવટભરી અને સ્નેહથી તરબોળ વ્યવસ્થા છે. જી, આ જ તો પુષ્ટિ માર્ગ છે. સર્વે વૈષ્ણવો સાથે મળીને મહાપ્રસાદ લેવો. બિલકુલ. પણ અહીં મારે એવા ઘણા વૈષ્ણવો વતી એક મૂંઝવણ રજૂ કરવી છે. હા, જણાવો. ઘણા વૈષ્ણવોના ઘરે કદાચ રથ ઉપલબ્ધ ન પણ હોય અથવા આર્થિક રીતે તેઓ રથ વસાવી શકે તેમ ન હોય તો શું તેઓ આ ઉત્સવનો આનંદ ન માણી શકે? શું પુષ્ટિમાર્ગમાં આ ઉત્સવ માત્ર ભૌતિક વસ્તુઓથી સિદ્ધ થાય છે? ના, આ ખૂબ જ અગત્યની સ્પષ્ટતા છે. હું અત્યંત સ્નેહથી તમામ વૈષ્ણવોને એ આશ્વાસન આપવા માંગુ છું કે પુષ્ટિમાર્ગમાં વસ્તુ કરતાં ભાવનું મહત્વ
અનંત ગણું વધારે છે. આપણો માર્ગ કોઈ કર્મકાંડનો કે પ્રદર્શનનો માર્ગ નથી, એ નિર્મળ સ્નેહનો માર્ગ છે. જો કોઈ વૈષ્ણવના ઘરે રથ ન હોય ને તો જરાય નિરાશ થવાની જરૂર નથી. તો તેમણે શું કરવું જોઈએ? પ્રભુ માત્ર હૃદયનો ભાવ જુએ છે. માત્ર હૃદયના શુદ્ધ ભાવથી કરેલી માનસી સેવા અથવા પ્રભુનું જે રોજિંદુ આસન છે તેને જ પુષ્પોથી શણગારીને પ્રભુ સમક્ષ રજૂ કરાય તો પણ તે શ્રીજીને એટલું જ પ્રિય છે. આંખો બંધ કરીને પૂર્ણ ભક્તિભાવથી વિચારવું કે પ્રભુ રથમાં બિરાજ્યા છે, એ માનસી સેવાનો આનંદ પણ એટલો જ અલૌકિક હોય છે. આ સ્પષ્ટતા ખરેખર હૃદયને હળવાશ આપનારી છે. પ્રભુ માત્ર આપણા સ્નેહના અને ભાવના જ ભૂખ્યા છે. સાચી વાત. હવે સેવાક્રમની આ મધુર ચર્ચા પૂર્ણ કરતા પહેલા એક એવી પૌરાણિક માન્યતા દૂર કરવી અત્યંત જરૂરી છે, જેમાં ઘણા વૈષ્ણવો અજાણતા મૂંઝવણ અનુભવતા હોય છે. હા, ચાતુર્માસ વિશેની ને? હા. ઘણા લોકો એવું માને છે કે અષાઢી બીજથી ચાતુર્માસ શરૂ થાય છે, એટલે કે રથયાત્રાના દિવસથી જ વ્રત અને નિયમોનો પ્રારંભ થઈ જાય છે. આ બાબતે શાસ્ત્રીય અને સાંપ્રદાયિક સ્પષ્ટતા શું છે? એક બહુ જ સામાન્ય ગેરસમજ છે જે દૂર થવી જરૂરી છે. શાસ્ત્રીય પ્રમાણ સાથે સ્પષ્ટતા કરું તો ભગવાન શ્રી વિષ્ણુનું શયન અષાઢ શુદ્ધ એકાદશી, જેને આપણે દેવશયની એકાદશી કહીએ છીએ. હા, બરાબર, દેવશયની એકાદશી ત્યારથી માનવામાં આવે છે. ચાતુર્માસનો પ્રારંભ દેવશયની એકાદશીથી થાય છે, અષાઢી બીજથી નહીં. અચ્છા. અષાઢી બીજ મુખ્યત્વે શ્રી જગન્નાથજીની રથયાત્રાનો દિવસ છે અને પુષ્ટિ માર્ગમાં આપણે આ દિવસને પ્રભુના વનવિહાર અને વ્રજભાવના ઉત્સવ તરીકે ઉજવીએ છીએ. તેથી આ બંને તિથિઓ સંપૂર્ણપણે અલગ છે અને તેને એકબીજા સાથે ભેળવવી ન જોઈએ. સચોટ સ્પષ્ટતા માટે ખૂબ ખૂબ આભાર. આનાથી ઘણા ભગવદીઓની મૂંઝવણ ચોક્કસથી દૂર થઈ હશે. આજના આ સત્સંગમાં આપણે ઇતિહાસથી લઈને વ્રજભાવ, હવેલીનો મનોરથ, આધ્યાત્મિક રૂપકો અને આપણા નંદાલયના સેવાક્રમ સુધીની બધી જ વાતો ખૂબ ઊંડાણપૂર્વક સમજી. જી, બિલકુલ. આ બધી ચર્ચાના અંતે મારા મનમાં એક વિચાર આવે છે, જે હું આપ સૌ વૈષ્ણવો સમક્ષ મૂકવા માંગુ છું. આપણે આખા ઉત્સવમાં એ વાત પર ભાર મૂક્યો કે આપણે વહાલા લાલનને સહેજ પણ ગરમીનો કે થાકનો શ્રમ ન પડે. પ્રભુને શીતળતા પ્રદાન કરવા આપણે હળવા વાઘા ધરાવ્યા, ફૂલોથી રથ સજાવ્યો અને મીઠા ફળોનો ભોગ ધર્યો. પણ શું આ સમગ્ર પ્રક્રિયા આપણને એક બીજો ગહન પાઠ નથી ભણાવતી? કેવો પાઠ? આપણે પ્રભુને તો શીતળ આપીએ છીએ, પણ આપણા પોતાના મનનું શું? આપણું મન રોજિંદા જીવનની અપેક્ષાઓ, મહત્વાકાંક્ષાઓ, ચિંતાઓ અને અહંકારના તાપથી સતત ઉકળતું રહે છે. ઓટોપાયલટ પર ઓવરહીટ થતું રહે છે. હા, સાચી વાત છે. કદાચ પ્રભુના શ્રીઅંગને શીતળતા પ્રદાન કરવાની આ આખી સેવા પ્રક્રિયા પાછળ પુષ્ટિમાર્ગ આપણને એ જ શીખવાડે છે કે જ્યારે આપણે આપણા અહંકારને બાજુ પર મૂકીને આપણા જીવનરથની લગામ પ્રભુના ચરણોમાં સમર્પિત કરી દઈએ છીએ, ત્યારે પ્રભુની એ શીતળતા આપોઆપ આપણા પોતાના અશાંત મનને શાંત કરી દે છે. પ્રભુનો શ્રમ દૂર કરતાં કરતાં અજાણતા જ આપણે આપણા પોતાના ભવરોગનો શ્રમ દૂર કરી દઈએ છીએ. આ અષાઢી બીજે ચાલો આપણે એ જ શીતળતા અને એ જ શરણાગતિનો અનુભવ કરવાનો પ્રયાસ કરીએ. ખૂબ જ અદ્ભુત અને વિચારવા જેવો સંદેશ. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.